फाउंडेशन द्वारा आयोजित जयपुर सम्मान समारोह में गुजरात भरमती 32 थी वधारे आणंद वडोदरा चार विविध क्षेत्र प्रतिभाशाली व्यक्तिओं सम्मान करवामां आव्युं। कल्पेश पटेल आणंद विशेष सम्मान करायुं। गुजरातमांथी सीने मीडिया फाउंडेशन प्रमुख न्यूज ऑनलाइन ग्रुपना तंत्री डॉक्टर कल्पेश पटेल आणंद अने विनोद प्रजापति मेहसाणाओं विशेष मेहमान तरीके सम्मान करायुं। जयपुर खाते आंतरराष्ट्रीय मित्रता सम्मेलन अने हिंद शिरोमणि सम्मान समारोह 2023 संपन्न। भव्य फाउंडेशन द्वारा आ सम्मान समारोहनुं आयोजन करवामां आव्युं हतुं। विकलांग कैंसर पीड़ित ऑटोजम वॉरियर्स अंध बाळको बाळ आश्रय स्थानोना बाळको सहित देश विदेश अने राज्यनी 200 प्रतिभाओनुं सम्मान। आ कार्यक्रममां 14 देशना पुरस्कारोए भाग लीधो हतो। भव्य फाउंडेशनना नेजा हेठळ आंतरराष्ट्रीय मैत्री परिषद अने हिंद शिरोमणि सम्मान समारोह 2023 कैंसर पीड़ित अने शारीरिक रीते विकलांग अने ऑटोजम नाम और आपने आज जो भव्य फाउंडेशन द्वारा हिंद शिरोमणि जो अवार्ड लिया है, आप इसके बारे में क्या बोलना चाहेंगे? आप कहाँ से हैं अभी? मेरा नाम शकुंतला जानी है, मैं मेहसाणा गुजरात से हूँ और मैं कावेरी इंटरनेशनल स्कूल में प्रिंसिपल हूँ। भव्य फाउंडेशन का बहुत आभारी हूँ कि हम जैसे प्रिंसिपल्स या अच्छे जो इस कार्य में काम कर रहे हैं उनको सम्मानित कर रहे हैं। आई एम वेरी थैंकफुल टू भव्य फाउंडेशन और मैं खुद युवा ग्रीन की डायरेक्टर हूँ, जो ऐसे कामों में हम भी स्टेज प्रोवाइड करते हैं। और हमारा फाउंडर केवी पटेल सर का मैं नाम ज़रूर लेना चाहती हूँ क्योंकि उन्होंने भी युवा ग्रीन फाउंडेशन जैसे भव्य फाउंडेशन काम कर रहा है, हमने भी शुरू किया है। लास्ट 18 साल से हम लोग इसका काम कर रहे हैं, इसी के वजह से मुझे आज सम्मानित किया गया है। थैंक यू, धन्यवाद। नाम और आप क्या कर रहे हो और आज जयपुर में जो आपका सम्मान हुआ है आप क्या बताएंगे? मैं पुण्य श्रीला में सूर्यपुत्री ताप्ती जो मुल्ताई बैतूल जिले से निकलती है सूरत में आके मिलती है, लगभग 750 किलोमीटर नदी बहती है, इस नदी के जल संरक्षण के लिए काम कर रहा हूँ और मुझे आज ताप्ती जल संरक्षण के लिए ये अवार्ड मिला है और अपनी पत्रकारिता के लिए। मैं आज इनका बहुत हृदय से आभारी हूँ कि उन्होंने मुझे इस लायक समझा कि नदी और नारी के सम्मान के लिए लड़ने वालों को भी सम्मान मिलता है। मैं तहे दिल से इनका आभारी हूँ। આપનું નામ અને આજે જે ભવ્ય ફાઉન્ડેશન દ્વારા જયપુર કાર્યક્રમ હતો, આપને કેવો અનુભવ રહ્યો? માયસેલ્ફ દીપ્તિ અમીશા, આઈ એમ ફ્રોમ ગુજરાત, આઈ એમ અ મોટિવેશનલ સ્પીકર, લાઈફ કોચ એન્ડ કાઉન્સિલર। આજ જો ભવ્ય ફાઉન્ડેશન કા યે જો હિન્દ શિરોમણિ કા અવોર્ડ ફંક્શન થા, ઇટ્સ રિયલી વેરી ઓસમ। બહુ સારા એસે નજારે દેખને કો મિલે જો હાર્ટ ટચિંગ થે ઓર બહુ હી અચ્છા ફીલ કર રહે હૈ। આપનું નામ અને આજે જે ભવ્ય ફાઉન્ડેશન દ્વારા જયપુર ખાતે આપનું સન્માન થયું છે તે વિશે આપ શું કહેશો? મારું નામ છે વિભૂતિ નરેન્દ્રભાઈ મહેતા, હું બોટાદ જિલ્લામાં મહિલા પોલીસ તરીકે ફરજ બજાવું છું અને હું ખૂબ બધી એક્ટિવિટીમાં ભાગ લઈ રહી છું અને સાહિત્ય ક્ષેત્રે મને ખૂબ સારો લખવાનો એક અનુભવ છે, થોડું ઘણું લખી રહી છું। પ્રતિલિપિ એપમાં મારી 144 જેટલી વાર્તાઓ પણ છે। આજે આપને કેવું લાગ્યું અહીંયા સન્માન મળ્યા બધું? ગુજરાતથી એક રાજસ્થાન તરફ વળી છું, ગુજરાતી માહોલને રાજસ્થાન તરફ વાળ્યો છે તો એક ગુજરાતી હોવાના નાતે મને અહીંયા રાજસ્થાનમાં પણ ઘણી મજા આવી। જી, આપનું નામ અને આજે જે ભવ્ય ફાઉન્ડેશન દ્વારા જયપુરની અંદર જે તમારું વિશિષ્ટ પ્રતિનિધિ તરીકે સન્માન થયું છે તો આપ શું કહેશો? વિનોદ પ્રજાપતિ મહેસાણા, ભવ્ય ફાઉન્ડેશન જયપુર એ છેલ્લા 5-1 વર્ષથી શિક્ષણ સાથે સંકળાયેલ વિવિધ પ્રતિભાઓનું સન્માન કરે છે। આજરોજ જયપુર ખાતે બહુમુખી પ્રતિભા શિક્ષક તરીકે મારું સન્માન થયું તે બદલ હું ખૂબ ધન્યતાની લાગણી અનુભવું છું। તો આ પૂછ કર્યું ને, આ ફ્રેમ ખબર પડી ગઈ ને તમને, એમ અમે બે જોડે ઉભા રહીએ તમે મને પ્રશ્ન કરો, તમારું નામ ઉતારવાનું કોણ તો રાજુભાઈ લો ઉતારો, હું પછી બધા ઝાટકી નો દઉં તમને, એમ તો કહું છું તમને ઉતારવાની સ્ટાઇલ ખબર પડી ગઈ નીકળી ગુજરાત નું આવે એવું બોલી મને। આપ કયા વ્યવસાય સાથે જોડાયેલા છો ને આજે જે જયપુર ખાતે જે એવોર્ડ હતો ભવ્ય ફાઉન્ડેશન દ્વારા, આપ શું કહેશો?
બાળકો માટેનો જે આ ફાઉન્ડેશન હતું એ ખરેખર અવર્ણનીય છે એનું વર્ણન. હું દેવભૂમિ દ્વારકામાંથી આવું છું અને તાલુકા શાળા 2 એ મારી સ્કૂલ છે અને મને આ ચાન્સ અહીં આવવા માટેનો મળેલો છે એના માટે હું મારી જાતને ધન્ય ગણું છું અને ખરેખર અમે બધાને માટે આ એક આનંદદાયી ફાઉન્ડેશન રહ્યું છે અને ખૂબ જ સરસ છે. એના માટે ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. નામ અને આજે આપે ભવ્ય ફાઉન્ડેશન દ્વારા જયપુરના કાર્યક્રમમાં આપણે સહભાગી થઈને આપનું સન્માન થયું, આપ શું કહેશો? મારું નામ અલ્પેશ કુમાર અશ્વિનભાઈ પટેલ છે. હું આચાર્ય તરીકે MM હાઈસ્કૂલ ઉમરગામમાં ફરજ બજાવું છું અને છેલ્લા 3 વર્ષથી ઇન્ચાર્જ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અહીં ભવ્ય ફાઉન્ડેશન દ્વારા ઇન શિરોમણી દ્વારા સન્માન કર્યો એ બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું. જી આપનું નામ અને આજે આપના ભવ્ય ફાઉન્ડેશન દ્વારા જે સન્માન થયું આપ શું કહેશો? મારું નામ શાહ જેસલ છે. હું MM હાઈસ્કૂલ ઉમરગામ જિલ્લો વલસાડથી આવી રહી છું. અહીં જયપુરમાં અમારું ભવ્ય ફાઉન્ડેશનને સન્માન થયું, અમને ખૂબ જ આનંદ થયો છે. અહીં ફંક્શન પણ ખૂબ જ સરસ રહ્યું અને અમે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવી છે. નામ અને આપ કયા વ્યવસાય સાથે જોડાયેલા છો અને આજે જે ભવ્ય ફાઉન્ડેશન દ્વારા જયપુર ખાતે એવોર્ડ હતો એમાં હાજરી આપી આપને કેવું લાગ્યું જે સન્માન કરવામાં આવ્યું? હાજી નમસ્કાર, હરિઓમ, નમો નમઃ. હું શૈલેષ ઓઝા કડીથી સર્વ વિદ્યાલય હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં સંસ્કૃત વિષયના અધ્યાપક તરીકે કાર્યરત છું અને અત્યારે જે જયપુરમાં ભવ્ય ફાઉન્ડેશન દ્વારા બહુ સરસ મજાનું આયોજન થયું અને એમાં હિન્દી શિરોમણી 2023નું આ આયોજનમાં અમારા ગુજરાતવાસીઓ લગભગ મેં જોયું તો એમાં આનંદ અતિરેક હતો. એકદમ મસ્ત મજાનું આયોજનની સાથે સાથે લગભગ 23 જેટલા આપણા ગુજરાતીઓનું અહીંયા સન્માન કરવામાં આવ્યું. આ જોઈ અને મને એટલો બધો આનંદ થયો કે ન પૂછો વાત, કેમ કે આપણા ગુજરાતીઓ ભાઈ જ્યાં જાય છે ને ત્યાં છવાઈ જાય છે. મારું ગુજરાત જે છે એની ગુજરાતની ગરિમા છે, એ ગરિમાના દર્શન આજે મને અહીંયા થતા જોવા મળ્યા. એટલે હું કહી શકું કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આ જયપુરમાં પણ ગુજરાતીઓનો ડંકો વાગી ગયો છે. ધન્યવાદ. આપકા નામ, આપકા પરિચય ઓર આજ ભવ્ય ફાઉન્ડેશન કે દ્વારા જો જયપુર મેં એવોર્ડ હુઆ હૈ, આપકો સન્માનિત કિયા હુઆ હૈ, તો આપ કૈસા ફીલિંગ કર રહે હૈ? નમસ્કાર, મેરા નામ સ્નેહા કાલે હૈ. મેં રાઇટર, પોએટ ઓર ટીચર હું ઓર ટીચર મેં ભી ક્રાફ્ટ ટીચર હું, જિસકી વજહ સે આજ મેરે કઈ સ્ટુડન્ટ સ્વયં સિદ્ધા બનકર યાની કે બેટિયા સ્વયં સિદ્ધા બનકર અપના બિઝનેસ કર રહી હૈ, અપને પૈરો કે ઉપર વો ખડી હો ગઈ હૈ ઓર ઉનકો લાઈફ મેં એસી હી યશ મિલતા રહે, યે મેરી પરમેશ્વર સે પ્રાર્થના હૈ. ઓર ભવ્ય ફાઉન્ડેશન ને મુજે ઇસી કામ કે લિયે ઓર મેરી લેખની કે લિયે યહ પુરસ્કાર દિયા હુઆ હૈ. મેં ભવ્ય ફાઉન્ડેશન કા ભી બહોત બહોત ધન્યવાદ કરતી હું. જી આપનું નામ અને આપ ક્યાંથી જો ને આજે જે જયપુરમાં ભવ્ય ફાઉન્ડેશન દ્વારા સન્માનિત આપને કરવામાં આવ્યા, આપને શું અનુભવ રહ્યો? મારું નામ રૂભાણી હેકલબેન મહેન્દ્ર કુમાર છે. હું દ્વારકા જિલ્લામાંથી આવું છું અને ભાણવડ તાલુકામાંથી. કહેવાય છે કે માગો 10 ને આપે 20, એ છે દ્વારકાધીશ. તો આ આજરોજ સુંદર મજાનું આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું ભવ્ય ફાઉન્ડેશન દ્વારા અને સુંદર દરેકની પ્રવૃત્તિ હતી એ બધી જોવા મળી અને ઘણું બધું જાણવા મળ્યું. આજનો દિવસ ખૂબ જ સુંદર રહ્યો. એના માટે હું ભગવાનનો અને નિશા મેડમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા આજરોજ મારા મમ્મી અને પપ્પા જે બંને શિક્ષક છે એ પણ ઉપસ્થિત છે. એ બંને રિટાયર્ડ છે, 38 વર્ષ સુધી એમણે સેવા આપી છે. એટલે આજનો દિવસ ખૂબ જ આનંદદાયી રહ્યો છે. આપકા જો સન્માન હુઆ હૈ, આપકા પરિચય ઓર યે ક્યા કાર્યક્રમ થા જયપુર કે? જયપુર મેં આજ યે હિન્દી શિરોમણી અવાર્ડ સન્માન સમારોહ થા. ઇસમે મેરા પરિચય હૈ કે મેં ભારતીય સેના મેં 11 સાલ તક મેને સર્વિસ કી થી ઓર આર્મી કે જો ખરાબ વ્હીકલ્સ હૈ વો લે જાતે હુએ એક માલગાડી મેં દુર્ગાબાદ યાર્ડ મેં મેરે સાથ શંટિંગ કે દૌરાન યે હાદસા હો ગયા થા. સિતંબર 97 મેં મેરે દોનો પેર ચલે ગયે, 2 સાલ તક મેરા ટ્રીટમેન્ટ ચલા और उसके बाद में इंडियन आर्मी ने मेरे को मेडिकल बोर्ड आउट करके बाहर भेज दिया. यहाँ आने के बाद मैंने 3 पोस्ट ग्रेजुएट डिग्री ली और स्टेट बैंक ऑफ इंडिया में अभी मैं जॉब कर रहा हूँ. और कोरोना काल में मैंने काफ़ी सामाजिक कार्य किए थे जिसकी वजह से मुझे 200 से ज़्यादा सम्मान मिले.
और अभी तो सम्मानों की बहुत लंबी लिस्ट है। मेरे ऊपर एक बुक भी बन चुकी है और एक शॉर्ट फिल्म भी बन चुकी है। मैं इस प्रोग्राम में दूसरी बार आया हूँ, इससे पहले मेरे को राष्ट्र गौरव सम्मान से भी सम्मानित किया जा चुका है। मैं निशा माथुर जी और शैलेंद्र माथुर जी का आभार व्यक्त करता हूँ कि उन्होंने मेरे को इतने शानदार प्रोग्राम में बनाया बुलाया। इस प्रोग्राम में भारत के विभिन्न क्षेत्रों से लोग आए हुए हैं, मध्य प्रदेश, झारखंड, लखनऊ, सभी जगह से आए हुए हैं। बहुत ही शानदार प्रोग्राम है और मैं अपने आप को ये सम्मान पाकर के बहुत ही ज़्यादा गौरवान्वित महसूस कर रहा हूँ। भारतीय सैनिकों के लिए एक गर्व का विषय है, एक सैनिक जिसके दोनों पैर चले गए उसके बाद में उसने इतनी योग्यता यहाँ से की कि वो अवार्ड सम्मान समारोह में सम्मानित हो रहे हैं। हिंदी में बोलिए, हिंदी में। जो फाउंडेशन वाला जो कार्यक्रम हुआ उसमें आप दोनों का चीफ गेस्ट तरीके से आपको सम्मान हुआ, इसके बारे में आप अपना पहले परिचय दीजिए और उसके बारे में थोड़ी सभी गुजरातवासियों को जानकारी दीजिए। मेरा नाम डॉक्टर कल्पेश पटेल है, मैं न्यूज़ ऑनलाइन ग्रुप का एडिटर हूँ और सिंह इंडिया फाउंडेशन का प्रेसिडेंट। आज जो भव्य फाउंडेशन द्वारा जयपुर में हर साल कार्यक्रम होता है, वो कार्यक्रम में आज मैं और मेरे साथी विनोद भाई प्रजापति का सम्मान हुआ विशेष प्रतिनिधि का। मुझे बहुत आनंद की लागे अनुभव हुई है और सोशल मीडिया से जुड़े हुए शिक्षक बन भी हमारे गुजरात से ज़्यादा लोग भी आए हुए हैं, उन लोगों का भी विशेष सम्मान रखा गया है और सभी लोग अच्छे अलग अलग गुजरात में से अलग अलग शहर से आए हुए हैं, शायद सूरतनगर, जूनागढ़, सूरत, वापी, वलसाड़, बनासकांठा, मंडी, मेहसाणा जिला, मंडी मेहसाणा, कलो, कड़ी एम अलग अलग जिलाओं में विविध जिलाओं में से सब लोग आ रहे हैं आए थे और उन लोगों का सबका अच्छा सम्मान हुआ। थैंक यू कल्पेश भाई। अब बहुत है, आप भी आपका परिचय दीजिए और आप भी संक्षिप्त में कुछ। विनोद प्रजापति, सार्वजनिक स्कूल मेहसाणा। आज रोज भव्य फाउंडेशन जयपुर द्वारा दर वर्षनी जेम शिक्षण और जाहिर क्षेत्र की विविध संस्थाओं में काम करता विशिष्ट लोगों सम्मान कार्यक्रम योजना जेम आज रोज मारू गुजरात तरफ थी विशिष्ट महानुभव तरीके सम्मान करूँ खूब बड़ो जाने अनुभव। थैंक यू। ખૂબ આભાર બંને મિત્રોનો અને એની સાથે પણ બીજા કેટલાક મિત્રો છે, તો ટૂંકમાં તમારું નામ, બધા શિક્ષકો છે માટે નામ અને તમારું જે ગામ છે, જિલ્લો છે એના વિશે માહિતી આપજો ટૂંકમાં। હું શૈલેષ ઓઝા કડીથી આવું છું અને ભવ્ય ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ સુંદર મજાનું આ આયોજન થયું છે અને એમાં અમે સહભાગી થયા એ બદલ ખૂબ ધન્યતાની લાગણી। થેન્ક યુ સર। કલ્પેશ પટેલ, સોજા પ્રાપ્તિ જિલ્લો મહેસાણા। અમારું પણ એ ભવ્ય ફાઉન્ડેશન દ્વારા ખૂબ સન્માન સારું થયું બદલ આભાર। થેન્ક યુ સર। રાકેશભાઈ બી પટેલ, મહેસાણા જિલ્લાની વિજાપુર તાલુકાની જયપુર સેન્ટરના આચાર્ય તરીકે મારું અહીંયા ભવ્ય ફાઉન્ડેશન દ્વારા સન્માન થયું તે બદલ હું આનંદ અને ખુશીની લાગણી અનુભવું છું। થેન્ક યુ। ચૌધરી ઇનાબેન ગણેશભાઈ, ભવાનીપુરા પ્રાથમિક શાળા તાલુકો આચાર્ય તરીકે ફરજ બજાવું છું। આજે ભવ્ય ફાઉન્ડેશન દ્વારા શિરોમણી એવોર્ડથી મારું સન્માન થયું એ બદલ ગર્વની લાગણી અનુભવી છે। કંચનબેન સાંગાડી, જૂનાગઢ। આજે ભવ્ય ફાઉન્ડેશન દ્વારા જે અમારું સન્માન થયું અને હું તો અહીંયા પહેલી જ વાર આવી છું એટલે મને ખૂબ જ સારું લાગે છે અને આ સન્માન લગભગ બધાએ લેવું જોઈએ એવું વિચારું છું। મારું નામ વાઘેલા વાલી બેમરાભાઈ, હું દેવભૂમિ દ્વારકામાંથી આવું છું ભાઈ, હું દેવભૂમિ દ્વારકામાંથી આવું છું। મારી શાળાથી તાલુકા શાળા બે આજે જયપુરમાં ભવ્ય ફાઉન્ડેશન દ્વારા જે સન્માન કરવામાં આવ્યું એનાથી હું ઘણી જ લાગણી અનુભવી છું એટલે હું આભાર આપી માન્ય છું। બેન ને બોલાવજો હું ગુજરાત દ્વારા બીજાપુર તાલુકા મહેસાણા ડિસ્ટ્રિક્ટ છે હું, મેરા આજે આ બજેટ
आप जानते हो भोजन से करीबन 30 से 35 लोग आए हुए, सभी अभी अपने क्षेत्र में महानतम कार्य करते आए हुए। अंत में अपना परिचय देता हूँ, अमित उपेंद्र कुमार दवे, मैं भी एक असिस्टेंट टीचर हूँ तालुका कड़ी जिला महसाना, स्कूल इंस्पेक्टर भी हूँ। यहाँ पूरे गुजरात की टीम की ओर से भव्य फाउंडेशन को खूब शुभकामनाएं, धन्यवाद, जय हिंद, जय जय गरीब गुजरात। आज आपका परिचय आपके बच्चे का और आज जयपुर में ये अवार्ड फंक्शन में कैसा रहा? ये बहुत अच्छा रहा, बहुत अच्छा अरेंजमेंट किया था मिशन मैम ने, और स्पेशल बच्चों के लिए खास करके स्पेशल इंतजाम किया था, क्योंकि सबसे पहले हमारे बेटे का परफॉर्मेंस हुआ, उन्होंने समझा कि इनके अंदर थोड़ा वेट करने में इन्हें दिक्कत हो सकती है, और हमारे स्पेशल बच्चों को समझने के लिए मैं निशा मैम को बहुत थैंक यू कहूँगी कि उन्होंने इतना समझा और सम्मान दिया। मेरा बेटा बहुत खुश करता है, बहुत अच्छी ड्राइंग भी करता है, निशा मैम को चीज़ें पता है, और कीबोर्ड भी प्ले करता है, सिंगिंग भी करता है। हम लोग कई जगह से निर्वाणा और कई जगह से हम लोग जुड़े हुए हैं, मैं बहुत जगह परफॉर्म कर चुका है, इसकी पेंटिंग भी सेल हो चुकी है, ये एडिटिंग भी करता है, कई लैंग्वेज जानता है, लेकिन ये डिस्कस नहीं कर सकता है। जैसे अभी मैं बोल रही हूँ, मेरा बेटा नहीं बोल रहा है, ये गा तो सकता है, बहुत बेहतर आवाज़ में। अब गाओ भी तेरा चाहिए, गा के जाओ, तेरा चाहिए। अभी तमिल सॉन्ग भी गा सकता है, बंगला में भी बजा।